જો આજે આપણે FZS નું વાયરિંગ કરવાનું છે તો એમાં એક ફોલ્ટ છે, ગાડી ચાલુ નથી થતી ને એરર આવી જાય છે. તો આપણે એને આજે વાયરિંગ કરવાનું છે અને જે લાઇટો છે એનું વાયરિંગ કરવાનું છે. આ આપણી પાસે સેકન્ડરમાં પડી હતી તો એનું વાયરિંગ કરવાનું છે અને આગળમાં હેડલાઇટમાં જે વ્હાઇટ લેમ્પ નાખવાનો છે અને બે ફોગલાઇટ સાઈડમાં લગાવવાની છે. તો આજે આપણે એનું વાયરિંગ કરવાનું છે અને એક ચાર્જર લગાવવાનું છે તો એનું વાયરિંગ કરવાનું છે. તો ચાલો તમને હું બતાવી આપું. જો આ છે આપણું ચાર્જર મૂક્યું છે, મોબાઈલ સ્ટેન્ડ. જો આમાં મોબાઈલ મૂકવાનો હોય. જો આ છે એનું સાપ છે મતલબ ફોગ લાઇટનું. જો FZ છે આ. તો એમાં વાયરિંગ કરવાનું છે આપણે FZSમાં. જો હું ગાડી પહેલાં બતાવી દઉં. જો આ FZ બાઇક છે. હા, એમાં આપણે વાયરિંગ કરવાનું છે. હોર્ન તો લગાવેલા છે એમાં. હા, આ હાથ બનાવટી પત્રો છે. આ હોર્ન છે રૂલ્સના. ઇન્ડિકેટર છે, કાન તોડી નાખ્યા. જો તો ચાલો આ ચાર્જરનો વાયર લગાવ્યો આપણે. બે શેડાનો આવે. એક આપણે આપશું લોકનો જે બ્લેક અને લાલ જેડો હોય એમાં આપવાનો છે. જો હું તમને નજરથી બતાવી આપું. જો બીજું આપણે કર્થિંગમાં આપી દઈશું. આ વાયરિંગ એનું ચાર્જરનું ચાલુ કમ્પ્લીટ.